नमस्ते मित्रों, जेपी नॉलेज गुरु में आपनु स्वागत है। आज नो टॉपिक है करंट अफेयर्स जून महीनों, जे 1-10 तारीख सुधीनों करंट अफेयर है। तो चलो वीडियो की शुरुआत करिए। एक, संयुक्त राष्ट्र द्वारा वैश्विक माता पिता दिवस ने क्यारे उजवणी करवामां आवी छे? 1 जून। 2, विश्व दूध दिवस क्यारे उजवाय छे? 1 जून। 3, भारत में केंद्रीय मंत्री श्री रविशंकर प्रसादे भारतना राष्ट्रीय आर्टिफिशियल इंटेलिजेंस पोर्टल नो ताजेतर में शुभारंभ करावी छे। भारत में कोना द्वारा आ पोर्टल विकसावामां आव्युं छे? इलेक्ट्रॉनिक्स अने आईटी मंत्रालय। 4, भारत में युवा विद्यार्थियों ने भविष्य माटे डिजिटल रूप थी तैयार करवा आर्टिफिशियल इंटेलिजेंस अंगेनो कयो कार्यक्रम लॉन्च करवामां आव्यो छे? रिस्पोन्सिबिलिटी A1 फॉर यूथ। 5, भारत में केंद्र सरकार द्वारा कया धोरणना विद्यार्थियों माटे रिस्पोन्सिबल AI फॉर यूथ कार्यक्रम खुल्लो मुकवामां आव्यो छे? धोरण 8-12। 6, विश्व साइकल दिवस क्यारे उजवाय छे? 3 जून। 7, 1 जून 2020 रोज भारत में श्री वाजिद खाननु निधन थयुं छे। तेओ कया क्षेत्र साथे संकळायेला हता? संगीत। 8, भारत में संगीतकार श्री वाजिद खाननी कारकिर्दी कई फिल्मथी थई हती? प्यार किया तो, डरना क्या। 9, भारत में केंद्र सरकार द्वारा नाना दुकानदारों अने फेरियाओं ने लोन उपलब्ध करावा माटे कई योजना लॉन्च करवामां आवी छे? PM स्वनिधि। 10, नाना दुकानदारों अने फेरियाओं ने केंद्र सरकारना कया मंत्रालय द्वारा PM स्वनिधि नामनी योजना लॉन्च करवामां आवी छे? आवास अने शहरी बाबतों अंगेनों मंत्रालय। 11, ताजेतरमां भारतमां लॉन्च थयेली PM स्वनिधि योजनानुं पूरुं नाम शुं छे? प्रधानमंत्री स्ट्रीट वेन्डर्स आत्मनिर्भर निधि। 12, PM स्वनिधि योजना अंतर्गत नाना दुकानदारों अने फेरियाओने केटला रुपया सुधीनो लोन उपलब्ध करावामां आवशे? ₹10,000। 13, 1 जून 2020 रोज भारत में MSME एकमोने सशक्त बनावा माटे वडाप्रधान श्री नरेन्द्र भाई मोदीए क्यूँ पोर्टल लॉन्च कर्युं छे? चैम्पियंस। 14, भारत में केंद्र सरकार द्वारा लॉन्च करवामां आवेल चैम्पियंस पोर्टलनो मुख्य उद्देश्य शुं छे? MSME एकमोने सशक्त बनावा। 15, चैम्पियंस पोर्टल कोना द्वारा लॉन्च करवामां आव्युं छे? श्री नरेन्द्र भाई मोदी। 16, ताजेतरमां भारतमां लॉन्च करवामां आवेल चैम्पियंसनुं पूरुं नाम शुं छे? क्रिएशन एंड हार्मोनियस एप्लिकेशन ऑफ मॉडर्न प्रोसेस ऑफ इंक्रीजिंग द आउटपुट एंड नेशनल स्ट्रेंथ। 17, संयुक्त राष्ट्र द्वारा आक्रमणनो भोग बनेला निर्दोष बाळकोना आंतरराष्ट्रीय दिवस क्यारे उजवाय छे? 4 जून। 18, जून 2020 दरमियान भारतना कया राज्यमां चक्रवात निसर्गथी 3 लोकोना मौत थया हता? महाराष्ट्र। 19, તાજેતરમાં ભારતમાં ત્રાટકેલા ચક્રવાત નિસર્ગનો ઉદ્ભવ ક્યાં થયો હતો? અરબ સાગર। 20, ભારતમાં મહારાષ્ટ્ર પર ત્રાટકેલા ચક્રવાત નિસર્ગનું નામ કયા દેશ દ્વારા સૂચવવામાં આવ્યું છે? બાંગ્લાદેશ। 21, તાજેતરમાં ચર્ચામાં રહેલ સ્પાઇસ મેકેઈ શું છે? ભારતમાં શરૂ થયેલ સ્વૈચ્છિક યુવા આંદોલન। 22, સ્પાઇસ મેકેઈનો પ્રારંભ કોણે કર્યો હતો? ડૉક્ટર કિરણ શેઠ। 23, દર વર્ષે 5 જૂનના રોજ કયો દિવસ ઉજવાય છે? વિશ્વ પર્યાવરણ દિવસ। 24, વિશ્વ વર્ષ 2020ની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ શું છે? બાયોડાયવર્સિટી। 25, વર્ષ 2020નો
विश्व पर्यावरण दिवसनी उजवणीनो यजमान देश कयो छे? कोलंबिया। 26 वर्ष 2020 विश्व पर्यावरण दिवसनी उजवणीना यजमान देश तरीके कोलंबियानो पार्टनर देश कयो छे? जर्मनी। 27 पृथ्वीनी कुल जैव विविधतानो भारत केटला टका हिस्सो धरावे छे? 8%। 28 जैव विविधता धरावता विश्वना 35 हॉटस्पॉटमांथी भारतमां केटला हॉटस्पॉट आवेला छे? 4 29 5 जून 2020ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભારત સરકારના પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રી શ્રી પ્રકાશ જાવડેકરે ભારતમાં કઈ યોજના લોન્ચ કરી છે? શહેરી વન યોજના। 30 શહેરી વન યોજના અંતર્ગત ભારતમાં કેટલા શહેરી વન વિકસાવવામાં આવ્યું છે? 200। 31 શહેરી વન યોજના અંતર્ગત આગામી કેટલા વર્ષોમાં 200 શહેરી વન વિકસાવવામાં આવશે? 5 વર્ષ। 32 તાજેતરમાં ચર્ચામાં રહેલ વારજે શહેરી વન ભારતના કયા શહેરમાં આવેલ છે? પુણે। 33 5 જૂન 2020ના રોજ ભારતમાં કેન્દ્ર સરકારના કયા મંત્રાલય દ્વારા આઇકોમિટ નામનું એક અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે? વીજ મંત્રાલય। 34 વીજ મંત્રાલય અંતર્ગત કઈ કંપની દ્વારા આઇકોમિટ નામની એક પહેલ શરૂ કરવામાં આવી છે? EESL। 35 કોરોના લોકડાઉનના કારણે સંકટનો સામનો કરી રહેલા ગુજરાતના અર્થતંત્રને ફરીથી ધબકતું કરવા 4 જૂન 2020ના રોજ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કયા પેકેજની જાહેરાત કરી છે? ગુજરાત આત્મનિર્ભર પેકેજ। 36 ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કેટલા રૂપિયાના ગુજરાત આત્મનિર્ભર પેકેજની જાહેરાત કરી છે? રૂપિયા 14,022 કરોડ। 37 ગુજરાત આત્મનિર્ભર પેકેજ અંતર્ગત ગુજરાતના નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ, વીજબિલ અને વાહન કરમાં કુલ કેટલા રૂપિયાની રાહત આપવામાં આવશે? રૂપિયા 2300 કરોડ। 38 ગુજરાત આત્મનિર્ભર પેકેજ અંતર્ગત ગુજરાતના વિવિધ ઉદ્યોગો અને વ્યવસાયો માટે કુલ કેટલા રૂપિયાની પ્રોત્સાહક સબસિડીની જાહેરાત કરવામાં આવી છે? રૂપિયા 3,038 કરોડ। 39 ગુજરાત આત્મનિર્ભર પેકેજ અંતર્ગત ગુજરાતમાં GIDCના ઉદ્યોગકારોને બાકીના લયના માટે ગુજરાત સરકારે કઈ યોજના લોન્ચ કરી છે? વન ટાઈમ સેટલમેન્ટ યોજના। 40 વિશ્વ અન્ન સુરક્ષા દિવસ ક્યારે ઉજવાય છે? 7 જૂન। 41 વિશ્વ અન્ન દિવસ અથવા વર્લ્ડ ફૂડ ડે ક્યારે ઉજવાય છે? 16 ઓક્ટોબર। 42 વર્ષ 2020માં કેટલામાં વિશ્વ અન્ન સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી? 2. 43 અમેરિકાના રાષ્ટ્રપતિ શ્રી ડોનાલ્ડ ટ્રમ્પે G7 જૂથમાં કયા 4 દેશોનો સમાવેશ કરવાનો વિચાર રજૂ કર્યો હતો? ભારત, રશિયા, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ કોરિયા। 44 તાજેતરમાં ચર્ચામાં રહેલ G7 જૂથમાં 7મા સભ્ય તરીકે કયા દેશનો સમાવેશ થયો હતો? કેનેડા। 45 ભારતમાં શારીરિક શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે 1 જૂન 2020ના રોજ કેટલા દિવસનો ખેલો ઇન્ડિયા સમુદાય કોચ વિકાસ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે? 25 દિવસ। 46 ભારતના ગ્રામીણ, આદિવાસી અને અંતરિયાળ વિસ્તારના ખેલાડીઓને શ્રેષ્ઠ તાલીમ મળી રહે તે માટે ભારતમાં કયા પ્લેટફોર્મનો શુભારંભ કરવામાં આવ્યો છે? ખેલો ઇન્ડિયા E5 સારા। 47 ભારતમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા કોના સહયોગથી ખેલો ઇન્ડિયા E5 સારા શરૂ કરવામાં આવ્યું છે? નેશનલ સ્પોર્ટ્સ ફેડરેશન। 48 વિશ્વ સમુદ્ર દિવસ ક્યારે ઉજવાય છે? 8 જૂન। 49 વર્ષ 2020ની વિશ્વ સમુદ્ર દિવસની થીમ શું છે?
ઇનોવેશન ફોર સુસ્ટેનેબલ ઓશન. 50. વિશ્વ બ્રેન ટ્યુમર દિવસ ક્યારે ઉજવાય છે? 8 જૂન. 51. ભારતમાં કેન્દ્ર સરકારના વીજ મંત્રાલય દ્વારા ભારતમાં વીજ ક્ષેત્રે કયા માર્કેટનો પ્રારંભ કરવામાં આવ્યો છે? રિયલ ટાઈમ ઇલેક્ટ્રિસિટી માર્કેટ. 52. વિદેશમાંથી ભારત ફરી રહેલા નાગરિકોની કુશળતાનો ઉપયોગ કરવા અને ભારતમાં રોજગાર ઉપલબ્ધ કરાવવા માટે ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા કઈ પહેલ લોન્ચ કરવામાં આવી છે? સ્વદેશ. 53. તાજેતરમાં ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ સ્વદેશનું પૂરું નામ શું છે? સ્કિલ વર્કર્સ એરાઇવલ ડેટાબેઝ ફોર એમ્પ્લોયમેન્ટ સપોર્ટ. 54. ભારતમાં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા કયા બંદર અથવા તો પોર્ટનું નામ બદલીને શ્યામા પ્રસાદ મુખર્જી ટ્રસ્ટ કરવાની મંજૂરી આપવામાં આવી છે? કોલકાતા. 55. ભારતમાં કયા પોર્ટનું નામ બદલીને દીનદયાળ પોર્ટ ટ્રસ્ટ કરવામાં આવ્યું છે? કંડલા. 56. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2020માં ભારત કયા ક્રમે છે? 168. 57. વર્ષ 2020ના એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2020માં પ્રથમ ક્રમે કયો દેશ છે? ડેનમાર્ક. 58. વર્ષ 2020ના એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2020માં અંતિમ 180માં ક્રમે કયો દેશ છે? લાઇબેરિયા. 59. તાજેતરમાં ભારતના કયા બે રાજ્યોમાં કોલસાની 3 નવી ખાણોનો પ્રારંભ થયો છે? મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. 60. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં કઈ કંપની દ્વારા 3 નવી ખાણોનો પ્રારંભ કરવામાં આવ્યો છે? વેસ્ટર્ન કોલફિલ્ડર્સ લિમિટેડ. 61. તાજેતરમાં ચર્ચામાં રહેલ ધનકસા કોલસાની ખાણ ભારતના કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશ. 62. શારદા ભૂગર્ભ કોલસા ખાણ ભારતના કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશ. 63. અદસા કોલસાની ખાણ ભારતના કયા રાજ્યમાં આવેલી છે? મહારાષ્ટ્ર. 64. વર્ષ 2020ના રિચાર્ડ ડોકિન્સ એવોર્ડ વિજેતા ભારતીય કોણ છે? શ્રી જાવેદ અખ્તર. 65. રિચાર્ડ ડોકિન્સ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ છે? શ્રી જાવેદ અખ્તર. 66. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાં પોષણ સ્તરમાં સુધારો કરવા માટે કોની અધ્યક્ષતામાં એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે? જયા જેટલી. 67. 4 જૂન 2020ના રોજ ભારત અને કયા દેશ વચ્ચે પ્રથમ વર્ચ્યુઅલ દ્વિપક્ષીય સમિટનું આયોજન થયું હતું? ઓસ્ટ્રેલિયા. 68. ગુજરાત વન વિભાગ દ્વારા વર્ષ 2020માં કરવામાં આવેલ ગણતરી અનુસાર ગુજરાતમાં સિંહોની કુલ સંખ્યા કેટલી છે? 674. 69. 2015માં ગુજરાતમાં સિંહોની વસ્તી કેટલી હતી? 523. અને છેલ્લો પ્રશ્ન 70. ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ તુલિપ કાર્યક્રમનું પૂરું નામ શું છે? ધ અર્બન લર્નિંગ ઇન્ટર્નશીપ પ્રોગ્રામ. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે જૂન મહિનાનું કરંટ અફેર્સ આગળનું 11-20 તારીખનું આગળના વિડીયોમાં મૂકવામાં આવશે, તેથી અમારી ચેનલ જોતા રહો. આભાર.